गुड मॉर्निंग विद्यार्थी मित्रों, हूँ जो समर्पण सथवारा मैं सौ तमाम विद्यार्थियों हार्दिक स्वागत करूँ छूँ। आज आप एक नवा चैप्टर की शुरुआत करवा जाइ रहा छे। गई काले चैप्टर नंबर बे पती गयु, ये चैप्टर थोड़ू मोटू होवा थोड़ो समय लगो। अंदर तेज मैं एक्जाम्पल जे थीअरी जो मेन चलाई है, जो कि मोटा भागे बढ़ू चलायु है, पण जे मेन आईएमपी मोस्ट आईएमपी जे छे खास तमे तैयारी राखजो, बराबर, के जेथी आवनारी कदाच कोई सरकार डिसीजन आपे के भाई स्कूलो चालू करवानी, तो पछी आपणे ए थियरी ए वखते तैयारी करवामां वधारे ताकतनी जरूर ना पड़े, शक्तिनी जरूर ना पड़े अत्यारे करेली होय तो, बराबर। तो आजे आपणे चेप्टर नंबर 3 शुरुआत करीए। चेप्टर 2 में तमने कोई जगह कोई प्रश्न हो तो तमे मने कॉमेंट करीने पूछी सको छो। बाकी आज आप चैप्टर 9 स्टार्ट करिए। चैप्टर नाम है तत्वों वर्गीकरण और गुणधर्मों में आवर्तिता। हम विद्यार्थी मित्रों, हूँ तमने एक वस्तु कही दू कि आज चैप्टर जो है ये अपना आवर्तकोष्टक एट 114 तत्वों जो है अपने रसायण विज्ञानी अंदर ये तत्वों एक आवर्तकोष्टकनी अंदर आपेला है 114 तत्वों, बराबर, जेने आवर्तकोष्टक कहवाय, आवर्त कोष्टक कहवाय, बराबर। तो आज तत्वों जो वर्गीकरण जो है, मतलब एनी अंदर जो तत्वों गोठवेला जे छे ए केवी रीते गोठवेला छे, कया आधारे गोठवेला छे, एनी समग्र चर्चा आपणे आ चेप्टर नी अंदर करवानुं छे, बराबर। आ चेप्टर नी अमुक थीरी एवी छे के जे आवनारा चेप्टरोमां अने धोरण 12 नी अंदर पण थोड़ो घणो आनो उपयोग थाय छे, तो थोड़ो ध्यानथी एने जोजो, बराबर। तो पहला चलो आवर्तकोष्टकनु वर्गीकरण, बराबर, अँ लख्यु छे तत्वों वर्गीकरण, तत्वों वर्गीकरण शेमां थाय, आवर्तकोष्टकमां थाय, बराबर। तो चलो हूँ शुरुआत करूँ छूँ, पहला तत्वों की शुरुआत करूँ। तत्व तो तत्व एटले शुं तमे बधाय जाणो छो, बराबर। तत्व एटले एवुं कहेवाय के कोईपण अणु अथवा कोईपण मोटामां मोटो पदार्थनो पायो, पायानो एकम कहेवाय तत्व, अथवा परमाणु पण कही शकाय, बराबर। तो अहीं दरेक तत्वोनी समझण अहीं केळवानी छे, बराबर। हूँ तमने वात करूँ कि ईस्वीसन 1800 मात्र 31 तत्वों जाणीता हता। केटला जाणीता हता? 31 तत्वों। हालमां केटला छे? हालमां टोटल 114 तत्वों छे तमारा सिलेबसमां, तमारा अभ्यासक्रममां। आम जोवा जोईए तो आज 2020 अंदर टोटल 118 तत्वों छे, पण तमारा अभ्यासक्रमनी अंदर 114 तत्वों कीधा छे, के भाई टोटल हालमां केटला छे? 114 तत्वों, बराबर। हवे वात करूँ ईस्वीसन 1800 अंदर 31 तत्वों मात्र जाणीता हता। जेम जेम समय आगळ वध्यो, एम एम समय पसार थतो गयो, एम एम 1865 अंदर लगभग 63 तत्वों जाणीता थया, एटले वधारो थयो। केटलो वधारो थयो? तो 32 तत्वों वधारो थयो। पहला अहीं 31 हता, पछी 32 वध्या, एटले टोटल केटला थया? 63 तत्वों थया, बराबर। अने हालमां केटला छे? 114 तत्वों छे। तो विद्यार्थी मित्रों, आ जे तत्वों छे ए समय अंतरे समय जता जता धीमे धीमे वधता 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 हाल 118 सुधी पहोंच्यो छे, तमारा अभ्यासक्रममां 114 छे, बराबर। હવે આ તત્વો જે છે બધા, આ તત્વોનું વર્ગીકરણ કેવી રીતે કર્યું, કયા વૈજ્ઞાનિકે કર્યું અને કયા માધ્યમથી કર્યું, આ બધી વાતો આપણે આજે જોવાની છે, બરાબર। તો એનો ટોપિકનું નામ છે આવર્તી વર્ગીકરણની ઉત્પત્તિ, બરાબર। ચલો એમાં પહેલું નંબર 1 જોઈએ આપણે, નંબર 1 પહેલો, બરાબર। આપણે જે વખત ઈસવીસન 1800માં શરૂઆતમાં જે 31 તત્વો શોધાયા, એ જ સમયની અંદર શરૂઆતમાં ઈસવીસન 1800માં જ્હોન ડોબરેનર નામના વૈજ્ઞાનિકે તત્વોના ગુણધર્મોના આધારે, કોના આધારે? તત્વોના ગુણધર્મોને આધારે, આજે તત્વો હતા 31 તત્વો, એના ગુણધર્મોને આધારે એને અભ્યાસ કર્યો, શું કર્યો? અભ્યાસ કર્યો, અને અભ્યાસ કરતાં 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 ઈસવીસન 1829માં
જ્હોન ડોબ્રેનરે ત્રિપુટીનો નિયમ આપ્યો. ત્રિપુટીનો નિયમ, ત્રિ એટલે ત્રણ, ત્રિપુટી એટલે ત્રણ તત્વોનો નિયમ, એટલે ત્રિપુટીનો નિયમ કે તરીકે ઓળખવામાં આવે છે. હવે ત્રણ તત્વોનો કેવી રીતે, તો અહીંયા ધ્યાન રાખજો નિયમ શું છે. બરાબર, તો નિયમ આ પ્રમાણે છે, પ્રથમ અને ત્રીજા તત્વોના પરમાણ્વીય ભારના ભારનો સરેરાશ એ બીજા તત્વના પરમાણ્વીય ભારના બરાબર થાય છે. તો બીજા તત્વના પરમાણ્વીય ભાર બરાબર થાય છે, ભારના નહીં પરમાણ્વીય ભાર બરાબર થાય છે. ચલો આ નિયમ તમે સમજવા જેવું છે. તો આ નિયમની અંદર હું એક એક્ઝામ્પલ લઈને તમને સમજાવું. લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ, માનો કે આવું એક ઉદાહરણ આપણને ડોબ્રેનરે સમજાવ્યું હતું. હવે નિયમમાં શું કહે છે, પ્રથમ અને ત્રીજા તત્વોના પરમાણ્વીય ભાર. ચલો પ્રથમ તત્વ કયું, લિથિયમ, ત્રીજું એટલે પોટેશિયમ. લિથિયમ અને પોટેશિયમના પરમાણ્વીય ભારનો સરેરાશ, ચલો લિથિયમનો પરમાણ્વીય ભાર 7 છે, પોટેશિયમનો પરમાણ્વીય ભાર 39 છે. આ પરમાણ્વીય ભાર મેં તમને ચેપ્ટર નંબર 2ની અંદર શીખવાડેલા છે, લગભગ 1ની અંદર પણ શીખવાડેલા છે. બરાબર, અને સોડિયમનો પરમાણ્વીય ભાર જે છે એ 23 છે. બરાબર, હવે નિયમ પ્રમાણે આપણે જોઈએ કે પહેલા અને ત્રીજાનો સરેરાશ, ચલો પહેલા અને ત્રીજાની સરેરાશ કરીએ તો સરેરાશમાં કેવું હોય કે જેટલા સંખ્યાનો સરવાળો હોય એટલા નીચે હોય. અહીંયા બે સંખ્યા છે એટલે નીચે બે. આવું આપણે 7મા 8મા શીખીને આવ્યા સરેરાશ શોધતા. બરાબર, ચલો 7 વત્તા 39, 7 વત્તા 39 કેટલા થાય, 46 થાય. 46/2 એટલે કેટલો જવાબ આવ્યો, 23 2 46. ઓકે, 23 જવાબ આવ્યો. હવે તમને ખબર પડી ગઈ છે વિદ્યાર્થી મિત્રો કે પ્રથમ અને ત્રીજા તત્વના પરમાણ્વીય ભારનો સરેરાશ 23 એ બીજા તત્વના પરમાણ્વીય ભાર બરાબર થાય. એટલે બીજા તત્વનો પરમાણ્વીય ભાર કેટલો હતો, પરમાણ્વીય ભાર 23, તો સરેરાશ પણ કેટલી મળી, 23, એટલે બરાબર થઈ ગયું બંને. બરાબર, તો આવી રીતે એને ત્રિપુટીનો નિયમ આપ્યો હતો. હવે આ જે નિયમ ખરો ને વિદ્યાર્થી મિત્રો, એ ખૂબ જ ઓછા તત્વો માટે સાચો પડ્યો, ખૂબ જ ઓછા તત્વો માટે સાચો પડ્યો. પરંતુ આપણા આવળ ગોષ્ઠીઓની અંદર ઘણા બધા હતા, પણ માનો કે અડધા તત્વોનું તમે વર્ગીકરણ કરો અને અડધા તત્વનું વર્ગીકરણ ન થાય તો એ પણ યોગ્ય નથી. વર્ગીકરણ દરેક તત્વોનું થવું જોઈએ. બરાબર, દરેક તત્વો સમાન રીતે વહેંચાવા જોઈએ. બરાબર, એટલા માટે આ નિયમ અમુક સમય સુધી સાચો થયો, પછી અમુક તત્વોનું વર્ગીકરણ ન આપી શક્યો એટલા માટે નિયમ ખોટો પડ્યો. બરાબર, આ નિયમ ખોટો પડ્યો. ચલો, તો પછી બીજો વૈજ્ઞાનિક આવ્યો, ઈસવીસન 1862માં AEB કાનકોર્ટોઇસ, આ વૈજ્ઞાનિકનું નામ છે, AEB કાનકોર્ટોઇસ. બરાબર, આ વૈજ્ઞાનિકે તત્વોનું વર્ગીકરણ કર્યું. પણ એને તત્વોનું વર્ગીકરણ કેવી રીતે કર્યું, તો એને કર્યું જેટલા તત્વો હતા ને એ બધા તત્વોનો પરમાણ્વીય ભાર લીધો, અને દરેક તત્વોના પરમાણ્વીય ભારના ચડતા ક્રમમાં ગોઠવ્યા. દરેક પરમાણ્વીય ભારના તત્વોને ચડતા ક્રમમાં ગોઠવ્યા. બરાબર, ચલો ચડતા ક્રમમાં ગોઠવી દીધા અને એને એક નળાકાર કોષ્ટક બનાવ્યું. અને નળાકાર કોષ્ટક બનાવ્યું. બરાબર, જેમ પાઇપ હોય ને, પાઇપ એવા આકારનું એક કોષ્ટક બનાવ્યું અને કોષ્ટકની અંદર પરમાણુ ભારના કેવા ચડતા ક્રમમાં એને ગોઠવી દીધા. પણ છતાં એના અમુક એવા નિષ્ફળ પ્રયાસોના આધારે
લોકોનું ધ્યાન કેન્દ્રિત કરી શક્યો નહીં લોકોનું ધ્યાન કેન્દ્રિત કરી શક્યો નહીં એટલે આ નિયમ પણ છેલ્લો ખોટો પડ્યો બરાબર એના પછી નંબર ત્રણ આવ્યો ઈસવીસન 1865માં ઈસવીસન 1865માં જ્હોન એલેક્ઝાન્ડર ન્યુલેન્ડ ઈસવીસન 1865માં જ્હોન એલેક્ઝાન્ડર ન્યુલેન્ડ નામનો વૈજ્ઞાનિક આવ્યો એને તત્વોના ગુણધર્મોના આધારે એને શું કર્યું તો અષ્ટકનો નિયમ આપ્યો અને તેને જણાવ્યું કે પ્રથમ અને આઠમા તત્વના ગુણધર્મ સામ્યતા ધરાવે છે આનો મતલબ એવો થયો કે અષ્ટક નિયમ આપ્યો અષ્ટક એટલે આઠ તત્વો માટે નિયમ આપ્યો અને એવું કીધું કે આઠના તત્વોનું જોડકું બનાવીએ અને એની અંદર પ્રથમ અને આઠમું જે તત્વ હોય એના ગુણધર્મો સમાન હોય એટલે કે બંનેના ગુણધર્મો સામ્યતા જોવા મળે એટલે સામ્યતા એટલે સમાન બરાબર પછી એને એક એવું કીધું કે આપણો જે પ્રાથમિક સૂર જે આપણે ગીતો ગાઈએ છીએ ને એનો પ્રાથમિક સૂર જેમ તમે બધા સાંભળ્યો છે સારે ગમ પદ નિસા બરાબર આમાં તમે જુઓ કેટલા અક્ષર છે 1 2 3 4 5 6 7 8 અક્ષર છે આઠમાં પહેલો અને આઠમો અક્ષર કેવો છે સમાન છે પહેલો સા બીજો એ સારે ગમ પદ નિસા એટલે અને આ નિયમનું શું કર્યું આ ધૂન સાથે જે પ્રાથમિક ધૂન કહેવાય કોઈપણ સંગીતની પ્રાથમિક ધૂન સારે ગમ પદ નિસા આ ધૂન સાથે આ નિયમને સરખાવી દીધો કારણ કે નિયમ પણ એવું જ કહેતો હતો કે પહેલો અને આઠમો પહેલા આઠમાના ગુણધર્મો સમાન હોય અને આ પણ એવું કહેતો હતો સા સા બંને ધૂન પ્રમાણે પહેલો બી છેલ્લો અક્ષર સમાન છે બરાબર ઉદાહરણ તમને કહું કે ભાઈ પહેલા નંબરનું તત્વ છે હાઇડ્રોજન બરાબર આઠમા નંબરનું તત્વ છે ઓક્સિજન આ બંનેમાં સમાન શું છે કયા ગુણધર્મો સમાન છે તો એક તો બંને વાયુ સ્વરૂપે છે બરાબર કયા સ્વરૂપે છે વાયુ સ્વરૂપે છે બરાબર અને બીજું કે બંને અગ્નિ માટે દહન માટે પોષક તત્વો બરાબર કહી શકાય આ દહન પોષક છે આની હાજરીમાં અગ્નિ સળગે અને આની હાજરીમાં વિસ્ફોટક સારી અગ્નિ સળગે બરાબર આ દહનશીલ કહેવાય આ દહન પોષક કહેવાય એટલે બંને દહન માટેના છે એટલે આ અમુક જે ગુણધર્મો સમાનતા છે બરાબર એટલે આ નિયમ પણ જે ખરો અષ્ટકનો નિયમ જે એલેક્ઝાન્ડર ન્યુલેન્ડે આપ્યો હતો આ નિયમ પણ 20 તત્વો એટલે 20માં નંબરનું તત્વ કયું છે 20માં નંબરનું તત્વ કેલ્શિયમ છે તો આ નિયમ કેલ્શિયમ તત્વ સુધી સાચો પડ્યો બરાબર એના પછી આ નિયમ ખોટો પડ્યો પછી જે ન્યુલેન્ડ હતો એના પછી નિયમ સમજાવી શક્યો નહીં હવે વિદ્યાર્થી મિત્રો જે મેન નિયમ જે શોધ્યો એ વિજ્ઞાનની વાત કરીએ આપણે ચલો એના પછી આવ્યો ઈસવીસન 1869માં ચલો ઈસવીસન 1869માં રશિયન રસાયણ વિજ્ઞાની દમિત્રી મેન્ડેલિફ અને જર્મન રસાયણ વિજ્ઞાની લોથર મેયર આવ્યા બરાબર ચલો 1869માં રશિયન રસાયણ વિજ્ઞાની દમિત્રી મેન્ડેલિફ જર્મન રસાયણ વિજ્ઞાની લોથર મેયર હવે આ બી જે બંને વૈજ્ઞાનિકો ખરા ને આ બંનેને આમ તો સમાન નિયમ આપ્યો છે બરાબર બંને 1869માં એને એવું જણાવ્યું
કે જે તત્વકરણ તેના પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવતા ભૌતિક તથા રાસાયણિક ગુણધર્મોમાં સામ્યતા જોવા મળે છે. આવો નિયમ આપ્યો, જે તત્વોના તેમના પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવતા ભૌતિક તથા રાસાયણિક ગુણધર્મોમાં સામ્યતા હોવી જોઈએ. ચાલો ધ્યાન રાખજો મિત્રો, જે તત્વોના તેમના પરમાણુ ભારના ચડતાક્રમમાં, ચડતાક્રમમાં તો ગોઠવવાના બરાબર, પણ ચડતાક્રમમાં ગોઠવ્યા પછી એના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં સામ્યતા હોવી જોઈએ. સામ્યતા એટલે સરખામણી, સમાન હોવા જોઈએ બરાબર. માનો કે એક જ ગ્રુપની અંદર એક જ ગુણધર્મ ધરાવતા તત્વો હોય, બીજા ગ્રુપની અંદર એક જ પ્રકારના ગુણધર્મો ધરાવતા તત્વો હોય, એવી રીતે ગુણધર્મો પ્રમાણે અને એમના પરમાણુ ભારના ચડતા ક્રમ પ્રમાણે, ચડતો ક્રમ એટલે ખબર પડે ને, એક બે ત્રણ ચાર ચાર પાંચ છે એ ચડતો ક્રમ કહેવાય, અને ઉતરતો ક્રમ એટલે દસ નવ આઠ સાત ઉતરતો કહેવાય, જે આપણા આગળના ધોરણમાં ચોથા પાંચમામાં ભણી રહ્યા છીએ બરાબર. તો આવો એ નિયમ આપ્યો. હવે આ જે નિયમ ખરો ને એ ઈસવીસન 1868માં લોથર મેયરે એક આવર કોષ્ટક દ્વારા તૈયાર કરી દીધો બરાબર. ઈસવીસન 1869માં એટલે અને એક વર્ષ પહેલાં લોથર મેયરે આવર કોષ્ટકમાં તૈયાર તો કરી દીધો, પણ છતાં આના કરતાંએ ડમિત્રી મેન્ડેલિફનો નિયમ વધારે પ્રકાશિત થયો. આના કરતાં એટલા માટે થયો કે એને આની જે ગુણધર્મો જે હતા ને એ વિગતવાર સમજાવ્યા, પરમાણુ ભારનો એક્ઝેક્ટ એવી રીતે ગોઠવણી કરીને આપી કે જેથી કોઈપણ વિદ્યાર્થી અથવા કોઈપણ વ્યક્તિ સરળતાથી સમજી શકે કે આ શું કહેવા માગે છે. એટલે લોથર મેયર કરતાં પણ આની જે પદ્ધતિ જે હતી એ વધુ સરળ હતી. શોધ્યો બંનેને, પણ પદ્ધતિ લોથર મેયર કરતાં ડમિત્રી મેન્ડેલિફની પદ્ધતિ સરસ હતી બરાબર. એટલા માટે હાલનો જે આવર્ત કોષ્ટક છે એ મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક તરીકે ઓળખવામાં આવે છે. કોનું આવર્ત કોષ્ટક? મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક તરીકે ઓળખવામાં આવે છે. ચલો હવે આપણે જોઈએ કે આ બંનેનો નિયમના આધારે મેન્ડેલિફે જે નિયમ આપ્યો છે, આવા જે હું નિયમ લખું છું મેન્ડેલિફનો નિયમ છે માત્ર, એને એવું કીધું કે તત્વોના ગુણધર્મો તેમના પરમાણ્વીય ભારના આવર્તનીય વિધેય છે. આવો મેન્ડેલિફનો સેન્ટેન્સ આપ્યો બરાબર. મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક તરીકે ઓળખાયું કારણ કે લોથર મેયર કરતાં એનું સારું કામ હતું બરાબર. આવર્ત કોષ્ટકની ગોઠવણી સારી કરી હતી, વિગતવાર કરી હતી, એના ગલનબિંદુઓ ઉત્કલન બિંદુઓ બરાબર, પછી એના ભૌતિક ગુણધર્મો રાસાયણિક ગુણધર્મો એની ઘનતા આ દરેક વસ્તુને ધ્યાનમાં લઈને મેન્ડેલિફે સરસ મજાની ગોઠવણી કરીને એને આવર્ત કોષ્ટક આપ્યું હતું. ને એના આધારે એનો નિયમ પડ્યો કે તત્વોના જે ગુણધર્મો તેમના પરમાણુ ભારના આવર્તની વિધે છે. આનો મતલબ એવો થાય કે આવર્ત કોષ્ટકમાં જે તત્વો ગોઠવાયેલા છે એના જે ગુણધર્મો એ પરમાણુ ભારના આધારે છે. આવર્તની વિધે છે એટલે પરમાણુ ભારના આધારે ગોઠવાયેલા છે. આવર્ત કોષ્ટકમાં તત્વોના ગુણધર્મો તેમના પરમાણુ ભારના આધારે છે અને તેના આધારે વર્ગીકરણ એનું થયેલું છે આવર્ત કોષ્ટકમાં બરાબર. એટલે ગુણધર્મો અને પરમાણુ ભાર આ બંને વસ્તુ આપણે મેન્ડેલિફની અંદર જોવા મળે છે બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે આજનો જે ટૉપિક કરો આટલો સુધી રાખીએ. હું આના ટૉપિકના મુદ્દા તમને મોકલું છું, વોટ્સઅપ કરું છું, તમે તમારા નોટબુકની અંદર લખી દેજો આ બંને, આ ભાગ પણ અને આ ભાગ પણ બરાબર, ફોટા પણ મોકલી દઈશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આવજો.